पर्व छे अने सोमनाथ मंदिरनी आरतीमां मोटी संख्यामां भक्तजनो उमटी पड्या छे। महादेवनी आरतीना दर्शननो लाभो लेवा माटे मोटी संख्यामां अहीं भक्तो आव्या। સોમનાથથી અમારા સહયોગી સિદ્ધિ આપણી સાથે જોડાયા છે। સિદ્ધિ, આજે મહાશિવરાત્રીનું પાવન પર્વ છે અને તમને સોમનાથ દાદાના સાનિધ્યનો આજને જે લાભો મળ્યો છે ત્યાં શ્રદ્ધાળુઓ પણ ખૂબ જ મોટી સંખ્યામાં આવ્યા હશે। સુરક્ષાની કેવી વ્યવસ્થા છે? આજે આખો દિવસ કેવા કેવા કાર્યક્રમો ત્યાં આગળ થવાના છે? કેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે? બિલકુલ ઝલન, મહાશિવરાત્રિનું આ જે પર્વ છે, ભગવાન શિવની આરાધનાનું આ સૌથી મોટું પર્વ કહેવાય છે। વહેલી સવારે પ્રાતઃ મહાપૂજા આરતી 6 વાગે કરવામાં આવી અને સવારે 4 વાગે ભગવાનના કપાટ ખુલ્યા। ત્યારબાદ હવે 7:30 વાગે મહામૃત્યુંજય યજ્ઞ કરી અને ત્યારબાદ 8 વાગે ભગવાનની ધ્વજારોહણ કરવામાં આવશે। તે પહેલાંના દ્રશ્યો અમે આપને મંદિરના બતાવી દઈએ। આપ જે રીતે જોઈ રહ્યા છો મંદિરનું નજારો, વહેલી સવારે સૂર્યોદયનો સમય છે અને શિવ ભક્તિનો સૂર્ય પણ અહીંયા ઉગી ચૂક્યો છે અને ભક્તો અહીંયા મોટી સંખ્યામાં ભગવાન શંકરના દર્શન માટે। મંદિરનો નજારો આપ જોઈ રહ્યા છો। 42 કલાકથી મંદિર સતત દર્શન માટે ખુલ્લું રાખવામાં આવ્યું છે, જેથી બહાર ગામથી આવતા જે ભક્તો છે તે પણ દર્શન કરી શકે, ગમે તે સમયે પહોંચે તેઓ ભગવાનના દર્શન કરી શકે તે માટે મંદિર ખુલ્લું રાખવામાં આવ્યું છે। મંદિરનો જે નજારો જે જોઈ રહ્યા છો, જે રમણીય લાગી રહ્યો છે, અને મહાશિવરાત્રિનું પર્વ છે, ભગવાન ભોળાનાથનું પર્વ છે, ત્યારે 16 કળાએ મંદિર ઝળહળી ઉઠ્યું છે। ભગવાનને રંગબેરંગી પુષ્પનો પણ શણગાર કરવામાં આવ્યો હતો, ત્યારે સોમનાથ મંદિરનો નજારો જોઈ અને ભક્તો અભિભૂત થઈ રહ્યા છે। કેટલાક ભક્તો અહીંયા આવ્યા છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું। ઝીલન, ક્યાંથી આવો છો તમે? ગાંધીધામ, કચ્છ। કેવું લાગે છે અહીંયા આવીને? બહુ મોજ આવે છે। છેલ્લા 5 વર્ષથી આવી રહ્યા, દર વર્ષે દર્શન કરવા આવ્યા, અહીંયા વ્યવસ્થા કેવી લાગે છે? બહુ સરસ। તો આપ એક વખત અમે પ્રયાસ કરીશું કે જે પ્રમાણે ભક્તો અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છે, લાંબી કતારો વહેલી સવારથી જ મોડી રાતે જ અહીંયા ભક્તો લાઇનમાં ઊભા છે ભગવાનના દર્શન કરવા માટે અને હર હર મહાદેવનો નાદ સમગ્ર મંદિર પરિસરમાં ગુંજી રહ્યો છે। બીજી તરફ ઝીલન, મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે અત્યારે જે પ્રમાણે તણાવભરી પરિસ્થિતિ ભારત પાકિસ્તાન વચ્ચે પણ છે, જેને લઈ તમામ ગુજરાતને એલર્ટ કરી દેવામાં આવ્યું છે, ત્યારે સોમનાથ મંદિર ખૂબ જ સંવેદનશીલ રહ્યું છે પહેલેથી જ, કારણ કે યાત્રિકોનો પણ અહીંયા મોટો
દસારો રહેશે ત્યારે સુરક્ષાને લઈને પણ તમામ બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે અને સઘન ચેકિંગ થઈ રહ્યું છે, સીસીટીવી મોનિટરિંગ થઈ રહ્યું છે અને સ્થાનિક પોલીસ સાથે જ જે આર્મી પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે, સીઆરપીએફ સહિત તમામ જે બળો છે તેમની ટુકડીઓ પણ ગોઠવી દેવામાં આવી છે. સોમનાથનો દરિયા કિનારો છે ત્યાં નેવી કોસ્ટગાર્ડ પણ તૈનાત કરવામાં આવ્યા છે અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ સંપૂર્ણ રીતે તૈયારી કરી દેવામાં આવી છે અને સઘન ચેકિંગ વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. બિલકુલ સિદ્ધિ, અમારી સાથે જોડાયેલા રહેશો, આગળ પણ જાણકારી લેતા રહીશું. તો મહાશિવરાત્રિનું આજનું પર્વ અને અમે આપને પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવની આરતીના દર્શન કરાવી રહ્યા છીએ.